હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને બિલકુલ ફરસાણની દુકાન જેવી જ ખાંડવી સરળતાથી અને ઓછા ટાઈમમાં ઘરે કેવી રીતે રેડી કરવી એની રેસીપી બતાવીશ. ખાંડવી ખાવામાં ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટફુલ લાગે છે. તો રેસીપી શરૂ કરતા પહેલાં, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે એના માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ખાંડવી બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ બેસન લીધું છે અને એની સાથે 250 મિલી જેટલું બટર મિલ્ક એટલે કે છાશ લીધી છે, 1/2 ટીસ્પૂન આદુ લસણ લીલા મરચાંવાળો લીલો મસાલો, 2 ટેબલ સ્પૂન બારીક કાપેલા લીલા ધાણા, જીરું, રાઈ, હળદર, મીઠું સ્વાદ પ્રમાણે, તેલ અને 1 ટેબલ સ્પૂન જેટલું ગ્રેટ કરેલું ફ્રેશ કોકોનટ લીધું છે. હવે સૌથી પહેલાં બેસનને ચારી લઈશું. તો એના માટે એક હાંડીની ઉપર આ રીતની એક ચાળણી મૂકી છે. હવે એમાં બેસન નાખીને એને ચાળી લઈશું. આવી રીતે બેસનને ચારી લેવાથી ખાંડવી બનાવવા માટેનું એમાંથી ખીરું બનાવવામાં આવે તો એમાં એક પણ લમ્સ ન રહે. બેસનને ચાળી લીધું છે તો હવે એમાં લીલો મસાલો એડ કરીશું, 1/2 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન મીઠું એડ કરીશું. હવે એમાં થોડું થોડું બટર મિલ્ક એડ કરતા જઈશું અને બેસન સાથે મિક્સ કરતા જઈશું. બધું જ બટર મિલ્ક એડ કરી લીધું છે. હવે બેસનને આ રીતે સ્પૂનની મદદથી ફેંટી લઈશું એટલે એમાં એક પણ લમ્સ ન રહે. હવે એમાં 1 કપ જેટલું પાણી એડ કરીને મિક્સ કરીશું. જરૂરિયાત પ્રમાણે બીજું 1 કપ જેટલું પાણી લીધું છે એ પણ થોડું થોડું કરીને એડ કરીને મિક્સ કરી લઈશું. હવે ખાંડવી બનાવવા માટેનું પાતળું ખીરું રેડી થઈ ગયું છે તો આ ટાઈમ પર ખીરાને એકવાર ટેસ્ટ કરી લઈશું એટલે એમાં જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરી શકાય. 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું. ટોટલ આમાં 2 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હવે ગેસ ઓન કરીને એક કઢાઈ ગેસ ફ્લેમ પર મૂકી દીધી છે. ગેસની ફ્લેમ હમણાં મીડિયમ રાખીશું. હવે કઢાઈમાં ખાંડવી બનાવવા માટે જે બેસનનું ખીરું બનાવ્યું છે એ નાખીશું. બેસનના ખીરામાં થોડી થોડી વારે હલાવતા રહીને એને કૂક કરીશું. સ્પેચ્યુલાની મદદથી કઢાઈમાં તળિયા સુધી આ રીતે હલાવતા રહીશું. જ્યાં સુધી બેસનના ખીરામાંથી સ્મૂથ પેસ્ટ બનીને રેડી ન થાય ત્યાં સુધી એને આ રીતે જ કૂક કરીશું. હવે આ પેસ્ટ રેડી થઈ ગઈ છે તો એને કિચનની ઉપર આ રીતે પાથરીને ચેક કરી લઈશું. હવે ખાંડવી પાથરવા માટેનું બેટર રેડી થઈ ગયું છે તો ગેસની ફ્લેમ બિલકુલ લો કરી દઈશું. ખાંડવી બનાવવા માટે હું આ રીતે બેટરને કિચનના પ્લેટફોર્મની ઉપર જ ફેલાવીને રેડી કરીશ. આ બિલકુલ ઇઝી મેથડ છે અને આવી રીતે ઘણી બધી ખાંડવી એકસાથે રેડી કરી શકાય છે. તમારે આ રીતે રેડી ન કરવી હોય તો સ્ટીલની થાળી ઉપર કે પ્લાસ્ટિકની સીટ ઉપર પણ રેડી કરી શકાય છે. ખાંડવીનું બધું જ બેટર કિચનના પ્લેટફોર્મની ઉપર આ રીતે એક સરખું ફેલાવી દીધું છે, તમે જોઈ શકો છો. હવે આ બેટર ઠંડુ થઈ ગયું છે તો એની ઉપર ચાકુની મદદથી આ રીતે કટ લગાવીશું. હવે આ લોટમાંથી આ રીતના રોલ બનાવીને રેડી કરીશું. હવે આ ખાંડવીના રોલને કટ કરીને આ રીતે એક ડીશમાં મૂકતા જઈશું. ખાંડવી રેડી થઈ ગઈ છે તો હવે એના માટે વઘાર રેડી કરીશું. ગેસ ઓન કરીને એક તડકા પેન ગેસ ફ્લેમ પર મૂકી દીધી છે. તડકા પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં 1/2 ટીસ્પૂન જેટલી રાઈ અને 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. 2 લીલા મરચાંને આ રીતે કાપી લીધા છે એ એમાં એડ કરીશું. વઘાર રેડી થઈ ગયો છે તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. હવે એક સ્પૂનની મદદથી વઘારને આ રીતે બધી બાજુ ફેલાવીને ખાંડવીની ઉપર નાખીશું.
ખાંડવીની ઉપર બારીક કાપેલા લીલા દાણા નાખી લીધા છે, તો હવે એની ઉપર ગ્રેટ કરેલું ફ્રેશ કોકોનટ આ રીતે સ્પ્રિંકલ કરીને નાખીશું. હવે ખાંડવી સર્વ કરવા માટે રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઘરે બનાવેલી ખાંડવી બિલકુલ ફરસાણની દુકાન જેવી જ બની છે. સવારના બ્રેકફાસ્ટ માટે કે સાંજના નાસ્તા માટે આ રીતે ખાંડવી રેડી કરી શકાય. ખાંડવી રેડી કરવા માટે કોઈ પૂર્વ તૈયારી કરવાની હોતી નથી, માટે જ્યારે મન ચાહે ત્યારે રેડી કરીને ખાઈ શકાય. તો આ રેસિપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરો, અને સાથે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.